હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। દયા સિક્રેટ કિચનમાં આપનું લાંબા અંતરાલ બાદ સ્વાગત છે। આજે આપણે બનાવીશું સત્યનારાયણ ભગવાનની કથામાં પ્રસાદ તરીકે બનતો સૂજીનો હલવો અથવા રવાનો શીરો। સૂજીના હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે અને મોટા ભાગે પ્રસાદ માટે બનતો હોય છે। સૂજીનો હલવો બનાવવો ખૂબ જ ઇઝી છે અને 10 થી 15 મિનિટમાં જ બની જતો હોય છે। પરંતુ સૂજીનો હલવો બનાવતી વખતે તમારે મેં અહીં બતાવેલી ટિપ્સનું ધ્યાન રાખવું જરૂરી છે, નહીંતર હલવાનું ટેક્સચર અને ટેસ્ટ બંને બરાબર નહીં આવે। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। પરંતુ એના પહેલાં જો તમે મારી ચેનલ દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી સૂજીનો હલવો। સૂજીનો હલવો બનાવવા માટે આપણે સૌ પ્રથમ વાટકીના માપ સાથે 1 વાટકી રવો અથવા સૂજી, 1 વાટકી ખાંડ, 1 વાટકી ઘી અને તમને ગમતા હોય તેવા ડ્રાયફ્રૂટ્સ 1 વાટકી લઈ લઈશું। અહીંયા સૂજી તમે જાડી કે પાતળી બંને વાપરી શકો છો। હવે મેં અહીંયા એક કડાઈમાં 4 થી 5 ટેબલ સ્પૂન ઘી લઈને તેને ગરમ કરી લીધું છે। અહીંયા આપણે ઘી થોડુંક ઉકળી જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે। તમે જોઈ શકો છો તેમ ઘી ઉકળી ગયું છે। તો હવે આપણે તેમાં 1 વાટકી રવો એડ કરીશું। રવો એડ કરતાં જ રવાના દાણા ફૂલવા માંડશે। હવે આપણે રવાને ઘી સાથે પ્રોપરલી મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે રવાને ઘીમાં પ્રોપરલી શેકી લઈશું। આ સ્ટેપ ખૂબ જ અગત્યનું છે। જો સૂજી બરાબર ઘી સાથે શેકાશે નહીં તો હલવો ચીકણો બનશે અને ટેસ્ટ પણ બગડી જશે। આપણે આ મિક્સચર લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું અને ચલાવતા રહીશું। તમે જોઈ શકો છો તેમ રવો લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને સાઈડમાં થોડું ઘી પણ છૂટું પડવા માંડ્યું છે। તો હવે આપણે આ સ્ટેજ પર 3 બાઉલ જેટલું ઉકળતું પાણી જે મેં સાઈડમાં બોઇલ કરી રાખ્યું હતું એ તેમાં ધીમે ધીમે ઉમેરતા જઈશું। બોઇલ વોટર ઉમેરતી વખતે તમારે સાવધાની રાખવાની છે, કારણ કે છાંટા તમારી પર પણ ઉડી શકે છે। તમે અહીંયા બોઇલ વોટરને બદલે 3 બાઉલ ગરમ દૂધ પણ એડ કરી શકો છો। તમે જેમ જેમ પાણી કે દૂધ ઉમેરતા જશો તેમ તેમ રવો પાણી કે દૂધને તરત જ એબ્ઝોર્બ કરવા માંડશે અને ફૂલવા માંડશે। આ સમયે તમારે મિક્સરને સતત ચલાવતા રહેવાનું છે, જેથી તે કડાઈમાં તળિયે ચોંટી ના જાય। હવે તમે આ સમયે તેમાં 1 બાઉલ ખાંડ ઉમેરી લેશો અને પ્રોપરલી મિક્સ કરી લેશો। ખાંડ ગરમ મિશ્રણમાં એડ કરી છે એટલે તરત જ ઓગળી જશે અને હલવામાં મિક્સ થઈ જશે। હવે હલવો તૈયાર થઈ ગયો છે। તો તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ફરીથી ઉમેરી દઈશું। આ ઘી તેના ટેક્સચર અને ફ્લેવરમાં વધારો કરશે, તેમજ હલવાની શાઇન પણ વધારશે। તમે જોઈ શકો છો તેમ રવાનો શીરો કે સૂજીનો હલવો બની ગયો છે। તો આ સ્ટેજ પર તમે તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરીને મિક્સ કરી લેશો। તમે જોઈ શકો છો તેમ એકદમ ટેસ્ટી એવો રવાનો શીરો રેડી થઈ ગયો છે। હવે મેં અહીંયા હલવાને એક બાઉલમાં સર્વ કરીને તેમાં ફરીથી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે। સાથે સાથે ડ્રાયફ્રૂટથી ડેકોરેટ કરી લીધું છે।
તો હવે આપણો સૂજીનો હલવો અથવા રવાનો શીરો સર્વ કરવા માટે રેડી છે। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।